નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ વઘાસિયા ઓશિયન કોચિંગ ક્લાસીસમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોવાનું છે ધોરણ 12 વિષય ગણિત પ્રકરણ નંબર 3 શ્રેણિક એનો લેક્ચર નંબર 18. એમાં આપણે જોઈએ સ્વાધ્યાય 3.3 માં ક્વેશ્ચન 4 થી. અને અગાઉના લેક્ચર એટલે કે લેક્ચર 1 થી 17 તમે હજી સુધી નથી જોયા તો આપણે YouTube પર જે ચેનલ છે ઓશિયન કોચિંગ ક્લાસીસ તેના પ્લેલિસ્ટમાં તમને ધોરણ 12 મેથ્સ કરીને એક ફોલ્ડર જોવા મળશે. એમાં દરેક લેક્ચર છે અપલોડ થઈ ગયા છે. તમારા ધોરણના તમારા વિષયના એટલે કે ધોરણ 12 વિષય ગણિતના તમામ ચેપ્ટરના સ્વાધ્યાયના દાખલા, ઉદાહરણ, પ્રકરણ સ્વાધ્યાય અને પ્રકરણ દાખલા મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દેવામાં આવી છે. એ વિડીયો પરથી તમે દરેક વસ્તુ મેળવી શકો છો. આગળ વધીએ. 4 નંબરનો દાખલો. ખાસ ધ્યાન રાખજો, અહીંયા આપણે એ શ્રેણિક નથી આપ્યો, એ ડેશ આપ્યો છે અને બી. અને પૂછ્યું શું? a + 2b નો ડેશ શોધો. જો ફેર ક્યાં પડશે? આ જો ચોરસ શ્રેણિક છે તો જ્યારે એનો ડેશ લેશો એટલે ફેર પડી જશે. તો ધ્યાન રાખજો, આ એ નથી પણ શું છે? એ ડેશ. પહેલા આપણે શું મેળવવું પડે? એ મેળવવું પડે. બરાબર. a + 2b અને એનો ડેશ મેળવવાનો. ચાલો જોઈએ હવે. તો સૌપ્રથમ આપણે a લખી લઈએ, ત્યારબાદ આગળ વધીએ. તો a ડેશ આપ્યો છે એટલે a કેવો થશે શ્રેણિક? ચાલો a = તો અહીંયા છે -2 3 1 અને 2. એ ડેશ ઉપરથી આપણે એ મેળવી શકીએ. બરાબર. કઈ રીતે? એનો ફરીથી ડેશ લઈ લેવાનો. b આપણને આપ્યો જ છે -1 1. ચાલો a અને b આપણી પાસે થઈ ગયા. હવે આપણે a + 2b મેળવી લઈશું. અથવા તો અહીંથી જ આપણે લખી લઈએ b આ રીતે હોય તો 2b શું થશે? ડાયરેક્ટ આપણે સરવાળો. 2b મતલબ શું થાય કે જે b ના દરેક ઘટક છે ને 2 થી ગુણાકાર કરી દેવાનો. તો -2 2 0 4. હવે આપણને જે પૂછ્યું એ મેળવીએ. a + 2b પહેલા આપણે મેળવી લઈએ a + 2b, ત્યારબાદ એની પરથી એનો ડેશ લઈશું. ચાલો. તો એ આપણને શ્રેણિક આપ્યો છે -2 3 1 2 પ્લસ 2b -2 2 0. હવે લઈ લઈએ આનો સરવાળો. ચાલો. તો -2 + -2 એટલે થઈ ગયું -4. 3 ને 2 5, 1 અને 0 1 અને 2 ને 4. હવે આપણે આ નથી પૂછ્યું, આપણને પૂછ્યું છે એનો ડેશ. તો લખી લઈએ a + 2b ડેશ ઇઝ ઇક્વલ ટુ જવાબમાં આવશે -4 1, પછી આવશે 5 6. હા, તો આપણા પ્રશ્નનો આગળ વધીએ. નીચે શ્રેણિક આપી દીધા a અને b. તો અહીંયા આપણે ગુણાકાર ચેક કરવાનો છે. a b ડેશ ઇક્વલ ટુ b ડેશ a ડેશ. બરાબર. ફરી વખત આ આપણે ગુણધર્મ છે યાદ રાખવાનો છે. a અને b શ્રેણિકનો ગુણાકાર કરીને જ્યારે એનો પરિવર્ત શ્રેણિક લ્યો છો એ કોને ઇક્વલ થશે? તો કે બીજા શ્રેણિકનો પરિવર્ત, પહેલા શ્રેણિકનો પરિવર્ત અને પછી એનો ગુણાકાર. આ ગુણધર્મ અગત્યનો છે. ચાલો. તો આપણે a અને b આપણે લેફ્ટ હેન્ડ સાઈડ મેળવવા માટે a અને b નો પહેલા કરી લેશું ગુણાકાર. a b એ આપણને આપ્યું છે 1 -4 3. b આપ્યું છે -1 2 ને 1. જો આપણું રિઝલ્ટ છે એ 3x3 શ્રેણિક બનશે. બરાબર. કારણ કે આમાં 3 હાર અને 1 કોલમ છે, અહીંયા 1 હાર અને 3 કોલમ છે. 1 1 કેન્સલ કરો, રિઝલ્ટ આપણે 3x3 આપશે. બરાબર. અને બધા ઘટક 1 છે એટલે સીધો ગુણાકાર જ છે, બીજું કઈ આન્સર છે. તો અહીંથી જુઓ તો 1 અને -1 નો ગુણાકાર એટલે -1, -4 અને 1 નો ગુણાકાર થશે 4, માઇનસ પ્લસ થઈ જશે 3 અને -1 એટલે -3. ચાલો બીજું 1 અને 2 એટલે 2 એકા 2, માઇનસ અને 2 એટલે 4 દુ 8, અહીંયા 3 અને 2 એટલે 3 દુ ત્રીજું 1 અને 1 1 એકા 1. ચાલો -4 અને 1 એટલે -4, 3 અને 1 એટલે 3 એકા 3. તો આ આન્સર મેળવ્યો આપણે. શેનો મેળવ્યો છે? a અને b એનો ગુણાકાર. આપણે જોઈએ a b નો ડેશ. તો અહીંથી આપણે મેળવી લઈએ a b આપણે જોઈએ એનું ડેશ ઇક્વલ ટુ ચાલો -1 2 1 4 -8 -4
-3 6 3 આને હું કહી દઉં છું પરિણામ નંબર 1. તો લેફ્ટ હેન્ડ સાઈડ આપણી કમ્પ્લીટ. હવે રાઈટ હેન્ડ સાઈડમાં b ડેશ અને a ડેશ નો ગુણાકાર. ચાલો b ડેશ અને a ડેશ એનો ગુણાકાર. તો b ડેશ લઈએ. b ડેશ છે એ રો છે તો કોલમ બની જશે -1 2 અને 1 અને a ડેશ કોલમ છે તો રો 1 -4 અને ઘરે ગુણાકાર. ફરીથી આ 3 × 3 શ્રેણિક જ મળશે. અને બીજું અહીંયા એક એક ઘટક જ છે, એક કોલમ એક રો, એટલે આપણે શું કરશું સીધો ગુણાકાર. 1 અને 1 એટલે -1. ચાલો પછી 2 અને 2 2 એકા 2. ત્યારબાદ 1 અને 1 એટલે 1 એકા 1. આગળ માઇનસ અને આ માઇનસ થશે પ્લસ અને 4 1 4. આગળ 2 અને 4 એટલે થશે -8. 1 અને -4 એટલે થશે -4. બીજું -1 અને 3 એ થશે -3. પછી 2 તેરી 6 અને 3 એકા 3. તો આ શું આવી ગયું આપણું રિઝલ્ટ. આને આપણે કહી દઈએ પરિણામ નંબર 2. હવે 1 અને 2 પર આપણે જોઈએ જરા તો -1 2 1 -1 2 1 4 -8 -4 4 -8 -4 -3 6 3 -6 3 6. તો 1 અને 2 પરથી આપણે બોલી શકીએ 1 અને 2 પરથી a b નો ટ્રાન્સપોઝ એટલે કે પરિવર્ત શ્રેણી એ b ડેશ a ડેશ ના ગુણાકારને બરાબર. ક્લિયર? આગળ વધીએ. તમારી સમક્ષ છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, જેની એપ્લિકેશન છે એ પ્લે સ્ટોર પર અવેલેબલ છે. તમે હજી સુધી ડાઉનલોડ નથી કરી તો આજે જ કરો. તમારા મિત્રોને પણ શેર કરો. એમાં તમને જોવા મળશે ધોરણ 3 થી 12 માં બધા જ વિષયમાં સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે એકમ કસોટી લેવામાં આવે છે તેનું લાઈવ અને વિડીયો પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો. તો આજે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. હવે જુઓ, જો a = આપણે sin cos વાળો એક શ્રેણિક આપ્યો છે તો ચકાસો કે a ડેશ અને a એનો ગુણાકાર છે ને એ i એટલે કે એકમ શ્રેણિક આઇડેન્ટિટી મેટ્રિક્સ થાય. તો પહેલું કામ એ કરીએ, એ તો આપણે આપ્યો છે a ડેશ મેળવવાનો છે બરાબર, કારણ કે a ડેશ અને i નો ગુણાકાર કરવાનો છે. ચાલો a ડેશ અને a નો ગુણાકાર. a ડેશ a આપ્યો છે એની ઉપરથી a ડેશ લઈએ. cos આલ્ફા sin આલ્ફા અહીંયા સોરી -sin આલ્ફા અને cos આલ્ફા. જો અહીંયા પહેલા છે ને a ડેશ એટલે ડેશ લઈ લીધો. હવે ગુણાકારમાં a છે cos -sin sin અને cos. ચાલો જ્યારે બે શ્રેણિકના ગુણાકાર કરવો હોય ત્યારે આ એરો ડાયાગ્રામ છે યાદ રાખવાનો છે. અહીંથી પહેલી રો, અહીંથી પહેલી કોલમ. અહીંથી પહેલી રો આવશે, cos અને cos નો ગુણાકાર થશે cos સ્ક્વેર. તો cos સ્ક્વેર આલ્ફા. અહીંયા માઇનસ સાઇન છે, અહીંયા માઇનસ છે, માઇનસ માઇનસ થઈ ગયું પ્લસ અને સાઇન સાઇન થઈ ગયું સાઇન સ્ક્વેર. સાઇન સ્ક્વેર આલ્ફા. હવે પહેલી રો, અહીંયા બીજી કોલમ. તો cos અને sin એનો ગુણાકાર થશે sin into cos અથવા cos into sin કોઈ પણ. અહીંયા છે માઇનસ, અહીંયા છે પ્લસ એટલે એ થશે માઇનસ અને sin અને cos. sin આલ્ફા cos આલ્ફા. હવે અહીંયા કોલમ પૂરી એટલે પહેલી રો નો વારો પૂરો. બીજી રો માટે અહીંયા તો sin અને cos, તો sin અને cos નો ગુણાકાર થશે sin cos sin આલ્ફા cos આલ્ફા. અહીંથી cos, અહીંથી માઇનસ તો માઇનસ sin cos, ફરીથી માઇનસ sin આલ્ફા cos આલ્ફા. આગળ વધીએ તો અહીંથી sin અને sin બનશે sin સ્ક્વેર. અહીંયા cos અને cos અને cos અને cos મળીને બનશે cos સ્ક્વેર. ધોરણ 9 સોરી 10 અને 11 માં જો ત્રિકોણમિતિમાં થોડું અમથું ધ્યાન આપ્યું હોય તો આપણે ખ્યાલ આવે કે sin સ્ક્વેર અને cos સ્ક્વેર કોઈ સમાન ખૂણા માટે હંમેશા 1 વેલ્યુ આપે. તો અહીંયા cos સ્ક્વેર sin સ્ક્વેર 1 થઈ ગયો, અહીંયા તો બે સેમ છે એટલે 0. ફરીથી સેમ છે એટલે 0 અને sin અને cos આપી ગયો 1. તો આ બીજું કંઈ નહીં, આ આઇડેન્ટિટી એટલે કે યુનિટ મેટ્રિક્સ છે, એકમ શ્રેણિક છે, જે આપણે પ્રૂવ કરવાનું હતું કે a ડેશ a = i.
ક્લિયર છે? આગળ વધીએ. આગળ ફરીથી આપણને એવું પણ શ્રેણિક છે એ બદલી ગયો છે અને ચેક એ જ કરવાનું છે. a ડેશ i ઇક્વલ ટુ a. તો એ આપ્યો છે એટલે એના ઉપરથી સીધું a ડેશ લખીએ. a ડેશ a ઇક્વલ ટુ, ચાલો અહીંયા છે sin cos માઇનસ cos sin. આ આપણને મળી ગયું a ડેશ. હવે એ લખીએ sin cos sin. ચાલો હવે કરીએ ગુણાકાર. તો ગુણાકારમાં ફરીથી એરો ડાયાગ્રામ છે આ યાદ રાખવાનો છે. પહેલા શ્રેણિકની પહેલી રો અને બીજા શ્રેણિકની પહેલી કોલમ. તો sin અને sin નો ગુણાકાર થશે sin સ્ક્વેર. અહીંથી છે માઇનસ કોસ, અહીંથી છે માઇનસ કોસ, તો એ બની જાય પ્લસ, એટલે આવશે sin પ્લસ કોસ પણ વર્ગ. ચાલો હજી અહીંયા કોલમ પૂરી નથી થઈ એટલે પહેલી રો ને છોડવાની નથી. અહીંથી sin, અહીંથી કોસ, એટલે બનશે sin કોસ, sin આલ્ફા કોસ આલ્ફા. અહીંયા છે માઇનસ કોસ, અહીંયા છે sin, એટલે થશે માઇનસ sin આલ્ફા કોસ આલ્ફા. આગળ વધીએ. ચાલો હવે કોલમ પૂરી એટલે પહેલી રો નો વારો પૂરો. બીજી રો અહીંથી કોસ, અહીંથી sin, એટલે sin કોસ. અહીંયા sin અને cos અને એક છે માઇનસ, એટલે થશે માઇનસ sin cos. આગળ વધીએ. cos અને cos બનશે cos સ્ક્વેર વત્તા sin અને sin બનશે sin સ્ક્વેર. ફરીથી sin સ્ક્વેર અને cos સ્ક્વેર ની જોડી આવી ગઈ છે અને sin અને cos છે એ વિરુદ્ધ નિશાનીમાં છે. તો એક છે એ 1 વેલ્યુ આપશે, એક છે એ 0 વેલ્યુ આપશે. sin સ્ક્વેર cos સ્ક્વેર 1 આપશે, અહીંયા સેમ ટુ સેમ છે 0, અહીંયા સેમ છે એટલે 0 અને sin સ્ક્વેર cos સ્ક્વેર 1. અને આ બીજું કંઈ નહીં, આ 2 ક્રોસ 2 આઇડેન્ટિટી એટલે કે એકમ શ્રેણી, બરાબર. એ જ આપણે પ્રૂવ કરવાનું હતું કે a ડેશ a ઇક્વલ ટુ i. ક્લિયર છે? આગળ વધીએ. થેન્ક યુ ફોર વોચિંગ. તો અહીંયા ખાસ છે આપણે શું જોયું આ લેક્ચરમાં, પરિવર્ત શ્રેણિક છે એના ખાસ અગત્યના ગુણધર્મ છે જોઈએ. તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરી ગુજરાત.